નથી મફતમાં મળતું, જેનું મૂળ સુકવવું પડતું. સંતને સંત ભણવું અને ભુવાને ભુવા ભણવું નથી મફતમાં મળતું બાપ. એના માટે કાંઈક ગુમાવવું પડે છે હો. કારણ કે જગતના શોકની અંદર ધર્મ એ વસ્તુ છે વાલા. આ તો ગરીબની દેવ છે, રાંકની દેવ છે. આની પાસે માયાનું જોર ન હાલે, આની પાસે લાકડીનું બળ ન હાલે, આની પાસે દીકરાઓનું બળ ન હાલે હો. કારણ કે ઢોળવાની અંદર એ મારું સળિયાના કુટુંબ અને મારી માં સિંધુ મેલડી હો. જગતની અંદર માણસ માણસનું હગવું હોય, ધર્મ ધર્મનું હગવું હોય, પંખી પંખીનું હગવું હોય, પણ આજ મકવાણા કુળના આંગણે મારી માં સિંધવી, મારી માં મેલડી આજ આ લીલુડા માંડવે રમવા આવે. તો મારો દુખિયાનો બેલી છો, મારી કલમની વિધેતા, મારી સિંધવી, મારી માં સિકોતર, મારી માં મેલડી હો. એ મારી માં સિંધવી મેલડી, જગતની અંદર તારા બાલુડા હમો કોઈ લાગ્યો લાગ માંડી જાય, તારા બાલુડા હમી કોઈ આંગળી સીધે અને તારીથી જોયું કેમ જાય. પણ જગતની મારી પાસે સીધો મેલડી વાત કરે કે મારા બાપ એક દી મારા બાલુડે મારો રાખડી બંધ, મારા ભુવા હમી કોઈ આંગળી સીધી જાય. મારો ભુવો નહીં પણ મારું સળિયાળા કુટુંબ અને મારું સળિયાળા કુટુંબની હમી કોઈ આંગળી સીધે અને જો પોસાનો હિસાબ ન લઈ લઉં ને બાપ, તેથી મને સીધો મેલડીને મને ખોટ લાગી જાય હો. કોઈ દુઃખ પડી જાય અને કદાચ મારો કુળ મને મોસ્યો ટકોરો મારી મને સિંધો મેલડીને મને હાથ કરે ને બાપ, અને જો દુખિયાના દુઃખ ભાંગીને ભૂકો ન કરી નાખું તો મને સણિયાળા કુટુંબની મને સિંધો મેલડીને મને ખોટ લાગી જાય હો. ખોટ લાગી જાય હો. મારી ઉગતા પોરની મેલડી હો બાપ. હવા પોરથી સડે અને કદાચ કોઈ માર માર કરતો આવે અને જો પાણી કરીને નો પી જાવ ને તો મને સણિયાના કુટુંબની મને મેલડીને મને કાતું ખોટું થઈ જાય હો બાપ. જગતની અંદર કદાચ મારા સણિયાના કુટુંબ હલો કોઈ આવી જાય, કોઈ વિજાગરો આટી દાણા અડદના સાટી દે ને બાપ, અને મને મેલડીને ટપોરો મારે અને વિજાગરાની વિજા જો ઢોળવાનો સીમાડો સાંડવા દો એ તેથી મને ઉગતાની મેલડીને મને ખોટ લાગી જાય હો. મને ખોટ લાગી જાય હો. અને ઈ મારો અંજનો જાયો હનુમાન બાપ કે যদি એમ કહેવાય કે લંકાનો રાજા રાવણ માં સીતાનું હરણ કરીને જેથી લઈ ગયો ને બાપ, તેથી 450 જોતન દરિયો વટીને જવું પડતું તો કોઈને ખબર નથી બાપ. જગતની માલિકા કોઈને ખબર નથી. હા મારા દાદા બજરંગી, હા
અને ઈ માતા સીતાનું હરણ કરી અને જેથી લંકાનો રાજા રાવણ જેથી લંકામાં લઈ ગયો તેથી કોઈને ખબર નથી, પણ દરિયો વટીને જવાય નહીં બાપ, દરિયો વટીને જાવું કેમ? પણ અહીંયા તો ગયો ને ગયો હનુમાન ગયો સુગ્રીવ, પણ જાબુ મને કે હવે કદ પણ આવ્યું મારાથી દરિયો બોલો જો મજા એ તેથી બજરંગ થાને બેઠો એ મારા અંજનીના જાયા હનુમાન તેથી એમ કહેવાય કે હનુમાન ચાલીસા ગાય અને એ વૃક્ષના જાંબુ અને હનુમાન ચાલીસા કીધી ને સીધી દાદા બજરંગી બારતાડ આડા ને બારતાડ ઉભા થઈને 400 જોગન દરિયો વટી જવું પડ્યું હતું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર हमारा दादा बजरंगी हाँ अरे बापा राम सीताराम सीताराम जय सीताराम बापा राम सीताराम सीताराम जय सीताराम
ये તમે રામના જોતા હનુમાન સમરું બજરંગી તમે સીતાવાળાની ગણ્યા સમરું બજરંગી અને બાપા રામ સીતારામ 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 મિત્રો દાદા બજરંગીના દર્શનના ભાવથી બી આ ચર્ચા કરી જોરદાર છે જયકારો બોલે બજરંગી દાદા અને મારા સણિયાના કુળના મારા દાદા શ્રી બાપ મારા હુરાપુરા જગતની અંડા કદાચ તરવારુના તોરણ બંધાતા હોય અને સણિયાના કુટુંબની માથે કદાચ તરવારુના તોરણ બંધાય અને સણિયાના કુળના સુરવીર અને સણિયાના કુટુંબના હુરાપુરા જો તરવારુના તોરણે નો રમે બાપ તો મારા સણિયાના કુળના સુરાપુરાને ખોટ લાગી જાય હો ઘોડા ઘોડા ના યસવા મારી લીલીવાડી ના રખવાળ હુરા પુરા હા મારા દાદા વાલા દાદા લીલી વાડી ના રખવાળ માલા ઘોડા ઘોડા ના યસવાળ સુરવીર મારી સાવણનો સડીદાર મારી ખોડિયારનો ખેડો મારી માં મોમાઈનો મોર બંધુ મારા દાદા વીર ખતલિયાને યાદ કરી બાપ પડના ગદો પડો પાતાળમાં અરે કોઈ ઘેરી નિંદર માં હે
પણ વાજણીઓ કરે વિલા એ તમે ખોળો ભરવા આવું ખેતલા ખોડિયાર નો ખેડો મારી માં સામંત નો સડી મારો ભુજનગર નો રાજા મારો વીર ખેતલો માના માંડવે રમવા આવતા હોય તો કેમ આવે વાલા એ લડે તો હોય આવ્યો બાળો લડતો આવે મારો ખેતલ બાળો રાજા મારો ભુજનગર મારી મામડિયા સારણના વાંજા મેણા ભાંગનારી મારી માં ખોડિયારો કારણ કે જુનાગઢના રાજની અંદર ના કવાટ હતો ને બાપ એને ભુવાના પારખાને ધર્મના માતાજીના પારખા લેવા માટે કેટલાય ભુવાને ભેગા કરી અને કાળા ગ્રહમાં પૂરી દીધા હતા અને તેથી કોઈએ કીધું કે ઘુંઘસિયા ભુવાને બોલાવો તો આ બધા ભુવાને છોડશે ને કે છોડશે નહીં ઘુંઘસિયા ભુવાને બોલાવ્યો કે ઘુંઘસિયો ઘરનો દુગડો સારે વગતિયા ઢો ઓઢાડે ત્યાં ખોડિયારના નામની ધાબળી ત્યાં તો ખાખરા ધૂણાવતી ખોડિયાર હો બાપ પણ ઘુંઘસિયો ઘરનો દુગડો ઘુંઘસિયો ઘરનો દુગડો
માલપા મને જાળેલા ખૂન હામી કોઈ આંગળી સીંધી જાય અને મને સાવનને ટકોરો મારે અને જો આંગળી સીંધી જાય જો પોસાનો હિસાબ ન લઈ લઉં ને તો મને જાળેલા ખૂનની મને સાવનને ખોટ લાગી જાય બાપ. ઈ મને જાળેલા ખૂનના સુરવીરો હો બાપ. જગતની અંદર સૂર્યા કોને કહેવાય બાપ? કે વાહ ફરે વાદળ ફરે ફરે નદીઓના નીર પર સૂર્યા બોલ્યા નો ફરે હો. અને ઈ મારા જાળેલા ખૂનના સુરવીરને યાદ કરીએ ને બાપ. પણ વાહ ફરે ને વાદળ ફરે ફરે મને વાહ ફરે ને વાદળ ફરે ફરે ને વાદળ ફરે અને ફરે નદીઓના નીર પણ જાળેલા કુરના સુરવીર એ એવા સુરાજન બોલ્યા નવ ફરે. જગતની માઈપા સન્મુલ જવા દઈ તો એ હાહાકાર મસાવ્યો ને અને તેથી મારી માં સાવણને યાદ કરી. પણ આજ માના માંડવે મારી આયુનો આગેવાન મારો સાવણનો સડીદાર મારી મોમાઈનો મોડ બધો મારી ખોડિયારના ખેડા મારા વીર ખેતલિયાને યાદ કરી બાપ. પણ ભૂરિયો લાગજો ને ભાજો ભૂરિયો લાગ ભાજો ભૂરિયો લાગ ભાજો એની વાહે દોહલિયો વાજી પણ તો મારને મારને તારા મોર લડી નાસું એકને ભોવા ભંડારું વીર ખેતનો આ મારો વીર ખેતનો આ મારો વીર ખેતનો વાળીમાં સાવણ કે જગતની અંદર દેવકા વંશાળની અંદર સોટીલા ડુંગરે મારી માં સાવણ વિરાજે છે બાપ. જગતની માલિપા હળહળી કૌતુકની માલિપા કઈક દુખિયાના દુઃખ ભાંગ્યા છે બાપ. અને કદાચ જગતની અંદર મારી સાવણનું કાળો હોય અને મારી સાવણના કાળા હાની કોઈ આંગળી સીધી જાય બાપ અને જગતની માલિપા જો પોસાનો હિસાબ ન લઈ ગયો ને તો મારી સોટીલા વાળી સાવણ નો કહેવાય બાપ.
મરી હઠિયા મણદારના લાગની લાવી જગતની બાઈબા મારો હરઠિયા કેમ હમુખો લાગ્યો લાગ માંડી જાય બાપ અને જો લાગ્યાને શિવાળો સાંભળવા દો એ કદી બોલે હકીકત ખાધું ખોટું થઈ જાય હો ખાધું ખોટું થઈ જાય હો ખાધું ખોટું થઈ જાય હો મારી ગેલી ગાત્રાળ બાપ એ મારી ગોતમાં ડુંગર વાળી મારી ગેલી ગાત્રાળ હો કે ગોજિયા નામનો રાક્ષસ જગતની મારી પાસે હાહાકાર મસાવ્યો ને તેથી મારી ગેલી ગાત્રાળ ગાંડી બની ગઈ બાપ અને ઈ અમારા કવિઓ લખે કે મારી ગેલી ગાત્રાળ તારી લીલાય પા મકવાણા કુળના આંગણે માના લીલાગર માંડવે મારા સૂર્ય બ્રહ્મા આવતા હોય મિત્રો અને આજ કદાચ તરવારીના તોરણ હોય તોય મારા પૂરા પૂરા આજે ઝાયલા નો રહ્યો હો બાપ કારણ કે હુરા પુરાનું એવું જ ગાણું હોય વાલા કે રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે તો ધરતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી દેગ વળે ધરતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી દેગ વળે મર ધોની હાકે ધ્રુજે ધાકે ધોઈડું ભાગે તોય લડે મેદાને મરવા અવસર મરવા મર્દ કસમ રંગ સડે બાપ
મારી ધોળકિયાની મેલડી હો બા, મારી લોઢાના દાંત વાળી હો. કદાચ જાગતું મહાણિયું હોય, ગંદ્રપુ મહાણ હોય અને ગંદ્રપા મહાણની માલપા કદાચ હવા હો ભૂતડા ઘેરી લે મારી થાપાની મેલડી, મારી ધોળકિયાની મેલડીને કોઈ ટપોરો મારે બાપ. એ જાગતા મહાણની માલપા ભાગલા ન પડે તો મારી ધોળકિયાની મેલડીને ખાધું ખોટું થઈ જાય હો. ખાધું ખોટું થઈ જાય. શોખની માલપાવાની ધોળકિયાની મેલડીની રમત જોવી હોય ને તો કોઈ આવો વિદાગડા વાજા, આવો બાપ, મારી મેલડી હમો લાગ માંડી જાય. અમારી ધોળકિયાની મેલડી આ તારા ભાગ્યા ભોએ પડવા દીધી, તારા ભાગ્યા ભોએ પડવા દીધી, ધોળકી આવી બાપ. થાપાની મેલડી થાપે આવીશું ધોળકિયાની મેલડી હો, પણ જોજો જગતના શોખની માલપા મારી મેલડીના ભાગ્યા ભોએ ન પડે હો બાપ. અમારી ધોળકિયાની મેલડી આ અમારી ધોળકિયાની મેલડી તારા ભાગ્યા ભોએ પડવા દીધી, મારી ધોળકી આવી મેલડી. એ જગતના શોખની માલપા મેલડીના ભાગ્યા ભોએ પડે તો જગતની માલપા મેલડીના નામનો સાડીઓ બંધાય હો.
સાંભળી હા હા અમારી ધોળકિયાની મેલડી હા જમ બોલી બીજી બોલી પડી શિવા બાપ મને ધોળકિયાની મેલડીને શું ટપોરો મારો છો કોઈ મારી નાતની મારા સમાજની માલકો કોઈ દુઃખ હોય મને ધોળકિયાની મેલડીને ટપોરો મારે અને જો હવા વેચની નાગણી નો બની જાવ એ તો મને ધોળકિયાની મેલડીને ખાતું ખોટું હા મારી મેલડી હા हमारी धोळकियानी मेलडी हो बाप जगतनी मालपा धोळकियानी मेलडी ना खोटा हम नो खवाय बाप खोटा हम नो खवाय बाप मेलडी ना खोटा हम नो खवाय बाप ધોળકિયાની મેલડી નો કહેવાય બાપ અને ઈ જગતની અંદર ધોળકિયાની મેલડી ઈ છે મારા બાપ કે કોઈથી જાલી નો જલાય કોઈથી બાંધી નો બંધાય ધોળકિયાની મેલડી છે હો કદાચ એનો વિદા કરો વાંધો હોય કામરૂ દેહની કમલા રાણીની વિદા હોય અને મારી ધોળકિયાની મેલડીને કોઈ ટપોરો મારે જો કમલા રાણીની વિદા જો પાણી કરી નો પી જાય ને બાપ તો મારી ધોળકિયાની મેલડીના નામનો સાડીઓ બંધાય હો સાડીઓ બંધાય હો हाँ हमारी धोळकियानी मेलडी हाँ
મારી ધોળિયાની મેલડી હા સાંભળી મારી ધોળિયાની મેલડી મારી ધોળિયાની મેલડી આ જગતની માઈ માતાની વસ્તી હામો કદાક્ષણ કોઈ આંગળી સીધી જાય કદાક્ષણ કોઈ આંગળી સીધી જાય અને ધોળિયાની મેલડી વાત કરે મારી વસ્તી સામે કોઈ આંગળી સીધે જો હાથ પેઢીનો હગડ નો લઈ લઉં ને તેથી મને ધોળિયાની મેલડીને મને ખાધું ખોટું થઈ જાય ઓ બાપ ખાધું ખોટું થઈ જાય ઓ બાપ हमारी धोळियानी मेलडी हाँ हाँ भाई वहाँ मेलडी हाँ हाँ मारी राठौड़ कुलनी सावन हो बाप मारी राठौड़ ना कुलनी मारी मां सावन ए जगत की माई पा मने राठौड़ कुलनी सावन ने कोई दुखियो बतावो बाप जो दुखिया ना दुख पाने करी नो पी जाओ तो तुमने राठौड़ ना कुलनी सावन ने मने खोट लागी जाए वो खोट लागी जाए वो
કુળની મરી કર્મની ઉધેકા મરી કર્મની ઉધેકા મરી રાઠોડ કુળની સાવડે અને અહીં મારી માં ગયેલી શીખોતેર નો રાહડો બાપ એ મારી દરિયાની દેવ મારી 12 હાડા વેગડા જહાજની તારનારી હો ઝઘડોસી વાણીઓ જેથી જાવા મદનની ખેતે હાલી નીકળ્યો બાપ 18 વર્ણના માણસો હતા અને જેથી દરિયો ગાંડો પીનો જેથી મીઠડો મેરામણ ગાંડો પીનો તેથી ઝઘડોસી વાણિયાનું વાણ મધ દરિયાની માલિપા હાલક ડોલક થવા લાગ્યું અને ઝઘડોસી વાણીઓ પુકાર કરીને કહેતો હોય હે મારી દરિયાની દેવ માં શીખોતર આજ કદાચ મારું વાણ બચાવી લે ને તો પગથિયે લીલા નાળિયેર ચડાવીશ આવી માનતા માનીને બાળ અને ઈ તન પકાળું તરહો લઈ અને દરિયાની મારી માં દરિયાની અંદર મારી માં શીખોતર આવીને ઘરે મારા ઝઘડોસી વાણિયા તને પખાડું તરહું જો તારું વાણ તારી નો હોય ને તું તો જગતની બાલપા મારી શીખોતરના નામનો સાડીઓ બધાય ઓ બાપ અને ઈ મારી ગેલી શીખોતરનો રાહડો બાપ પણ ઈ રાહડે રમતી હોય ને માં કેવા રૂડા લાગતા હોય બાપ એ રાહડે રમે માડી રાહડે રમે જો આહા મિત્રો તમારા રાઠોડ કુળની અંદર જે મારા સુરવીર પાસા દાદા થઈ ગયા ને વાલા કારણ કે સુરવીર તો કોને કહેવાય વાલા કે જે બોલી બીજું નો બોલે બોલ્યા નો ફરે ને એને સુરવીર કહેવાય કેમ કે વાહ ફરે વાદળ ફરે ફરે નદીઓના નીર
ઈ મારા પાસા દાદા બોલ્યા નો ફરે આ રણે શિયાળી રીત છે બાપ આ મારા રાઠોડ ફૂલના સુંદર